નમસ્કાર મિત્રો અત્યારે શરૂઆત થઈ ચૂકી છે ગરમીની। તો જ્યારે આ મોસમ ચેન્જ થાય ત્યારે મોટે ભાગે લોકોને શરદી ખાંસી ઉધરસની તકલીફ આપણને જોવા મળે છે અને ખૂબ જ પ્રમાણમાં વધે પણ છે। તો એના માટે આપણે કઈ રીતના ઘરગથ્થુ ઉપચાર કરી અને આપણે શરદી ખાંસીની જે તકલીફ છે એને આપણે મટાડી શકીએ અને જૂનો જે કફ હોય એને પણ આપણે दूर करी सकी ए पण आपणा घरे ज। तो आ विडियो बराबर तमे ध्यानथी जोई लेजो जेथी करीने आ कफ शरदी माटेनी जे बाह्य जे तमे खर्चाओ थाय छे एनाथी आपणे बची सकीए। तो खास करीने कम्प्लीट तमे अंत सुधी आ विडियो जोई लेजो अने नवा जो मित्रों हो तो तमे आ चेनल साथे जोड़ाई शको छो અને આ ચેનલ અંતર્ગત તમને આયુર્વેદિક વનસ્પતિઓ વિશે માહિતી પણ મળશે અને એનો ઉપયોગ કઈ તકલીફની અંદર કેટલા પ્રમાણમાં કરવો જોઈએ એ પણ તમને માહિતી મળશે। તો આ ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો, પસંદ આવે તો લાઈક અને કમેન્ટ પણ કરજો। તો હવે હું તમને જે આપણા ઘરની અંદર જે સામગ્રી છે એનું આપણે કેટલા પ્રમાણમાં ઉપયોગ કરવાનો, કઈ રીતના બનાવવાનું એ હું તમને કમ્પ્લીટ આ વિડીયોની અંદર बतावीश। तो સૌથી પહેલાં આપણે લેવાનું છે હળદર। તે પણ ઓરિજિનલ હળદર હોવું જોઈએ, બરાબર। આપણે બજારમાંથી પેકેટ લઈએ એના કરતાં આપણે કોઈ ઘાંચીની દુકાનેથી આપણે હળદર લાવવાનું અને મિક્સર મશીનની અંદર આપણે પીસી દઈએ તો એ એકદમ ઓરિજિનલ હળદર થઈ જાય। એના પછી આપણે લેવાનું છે જેઠી મધનો પાવડર, એને આપણે હિન્દીમાં મુલેઠી તરીકે ઓળખીએ છીએ। તો તમને હળદરનો જે ગુણ છે એ તો ખબર જ હશે મોટે ભાગે। तो आ जेठी मधना एनी अंदर कया गुण है, ए कया बीमारी अंदर ए काम करे छे। तो जेठी मधनी अंदर कैल्शियम है, एंटीऑक्सीडंट है, प्रोटीन है अने ए मोटे भागे गळानी जे तकलीफ है, गळाना जे रोगों है एनी अंदर खूब ज प्रमाण में 100% ए काम करे छे। अने बीजू आँखनी जे तकलीफ होय, आँखनी अंदर जो बळतरा थता होय तो एमां पण आ जेठी मधनो उपयोग थाय छे। बीजू के हृदयनी जे लोकोने तकलीफ होय एनी अंदर पण उपयोग थाय छे। अने बीजू श्वास लेवामां जो तकलीफ थती होय, घणा लोकोने कोई दादर चढ़वामां तकलीफ, हांफ चढ़े एनी अंदर पण आनो उपयोग थाय छे। अने तमारो अवाज कोईक वखते बेसी जाय, मोटो थई जाय तो एनी अंदर पण आ काम करे छे। एटले के जेठी मध एकदम आपणा गळा माटे, श्वास माटे एकदम 100% खूब ज असरकारक औषधि छे। तो आपणे सौथी पहला हळदर लेवानुं, एना पछी जेठी मधनो पाउडर लेवानो, ए पण तमने घांचीनी दुकानेथी अथवा आयुर्वेदिक कोई मेडिकल स्टोर हशे त्यां तमने मळी जशे। एना पछी आपणे लेवानुं छे लविंगनो पाउडर अने काळा मरीनो पाउडर, बरोबर। अने छेल्ले लेवानुं छे आपणे मध। तो आ बधुं आपणे मिक्स करी अने आपणे सवार, बपोर अने सांज जो आ कफनी जे तकलीफ है, सूकी खांसी है एनी अंदर जो उपयोग करिए तो तमने 3 दिवसनी अंदर एकदम हलकू थई जशे, कफ पण निकली जशे। तो आ घरगथ्थु उपचार है तो ये तमे करी शको छो, पण ए केटला प्रमाणमां लेवुं जोईए ए खास समजी लेजो। जो तमे वधारे दिवस माटे एनो जो उपयोग करवा मागता होय तो जो कि तमे वधारे प्रमाण बनावो तो ए कंई बगड़शे नहीं, बरोबर। तो આપણે 50 ગ્રામનું પ્રમાણસર આપણે હું તમને એ રેશિયો બતાવું। તો હળદર લેવાનું છે આપણે 50 ગ્રામ, જેઠી મધનો પાવડર લેવાનો છે આપણે 50 ગ્રામ, બરાબર। હળદર લેવાનું 50 ગ્રામ, જેઠી મધનો પાવડર લેવાનો 50 ગ્રામ અને લવિંગનો પાવડર લેવાનો છે આપણે 10 ગ્રામ અને કાળા મરીનો પાવડર લેવાનો આપણે 5 ગ્રામ અને મધ લેવાનું છે આપણે 250 ગ્રામ, બરાબર। जो तमे 100 ग्राम दीठ बनावा मांगो तो हळदर 100 ग्राम, जेठी मध 100 ग्राम, लविंग थशे तमारुं 20 ग्राम अने काळा मरीनो पाउडर थशे 10 ग्राम अने मध थशे तमारुं 500 ग्राम। ए रीतना तमे बनावी शको। तो ए बनाववानी रीत कई छे, सिम्पल छे पण हुं तमने बतावी दऊं तो ए रीते तमे बरोबर कम्प्लीटली मिक्स करी अने एनो उपयोग करो तो 100% तमने ए सर्दी खांसी छे एमांथी राहत मळे। अने बीजुं के कोईकने खांसी तो थाय पण ए कफ बहार निकळतो नथी, एनो मतलब ए के जे कफ छे ए छातीनी अंदर, फेफसानी अंदर सुकाई जाय तो ए निकळतो नथी। तो जे
સુકાઈ ગયેલો કફ છે એ પણ નીકળી જાય. તો આ કમ્પ્લીટ તમે ઘરે જઈને ઉપયોગ કરી અને એને 3 દિવસની અંદર તમને રાહત જોવા મળશે. પણ મિત્રો, સવાર, બપોર અને સાંજ એ 1 ચમચી તમે લઈ અને અડધો કલાક સુધી તમારે કોઈ નાસ્તો કરવાનો નથી. ત્યાર પછી તમે નાસ્તો પાણી કરી શકો છો. અને જો નાના બાળકો હોય તો તમે અડધી ચમચી અથવા તો ચમચીનો ચોથો ભાગ એ તમે આપી શકો, બરાબર. તો એ રીતના તમે એને નિયમિત જો ઉપયોગ કરો 3 દિવસ સુધી, સવાર, બપોર અને સાંજ, તો તમને 100% રાહત થશે. અને જ્યારે કફનું પ્રમાણ વધી જાય અને ફક્ત ખાંસી થાય અને કફ ના નીકળે, તો આપણને આ પાંસળીઓ છે એની અંદર પણ આપણે દુખાવો થાય, છાતીની અંદર પણ દુખાવો થાય. કેમ કે ફેફસાની અંદર કફ જમા હોય અને ના નીકળે તો કોઈક વખતે આપણે શ્વાસ લેવાની પણ તકલીફ થાય. જો વધારે ઊંચા શ્વાસ લઈએ તો આપણે છાતીની અંદર, ફેફસાની અંદર પણ દુખાવો થાય. તો આને આપણે કોઈ એમ લાપરવાહી ના કરવી જોઈએ. જો કે આ કફ આપણા શરીરમાં જમા થાય તો એ વધારે પ્રમાણમાં આપણને તકલીફ કરી શકે. તો આવો વિડીયો બરાબર ધ્યાનથી જોઈ લેજો અને સમજી લેજો, જેથી કરીને તમને કોઈ બીજી તકલીફ ના થાય. તો મિત્રો, જોઈ લેજો બરાબર. તો સૌથી પહેલાં આપણે લેવાનું છે હળદર. હળદર લેવાનું છે. હળદર રાતને તમે નાખી દેવાનું. ત્યાર પછી આપણે લેવાનું છે જેઠી મધનો પાવડર. આ જોઈ શકો છો, આ જેઠી મધનો પાવડર આ રીતની નાખી દેવાનું. ત્યાર પછી આપણે લેવાની છે લવિંગનો પાવડર. આ છે લવિંગનો પાવડર, ભૂકો. આ રીતના નાખી દેવાનું. ત્યાર પછી આપણે લેવાનો છે મરીનો પાવડર, કાળા મરીનો પાવડર. આ રીતના નાખી દીધું. ત્યાર પછી આપણે એને બરોબર આ રીતના મિક્સ કરી દેવાનું. તો મિત્રો, આ તો ખાલી તમને એક ઉદાહરણ તરીકે બતાવું છું કે આ રીતના તમે એને બનાવી શકો. પણ એની જે માત્રા છે એ ખાસ ધ્યાન રાખજો. જો તમે 50-50 ગ્રામ બનાવવા માગતા હોય તો એ રીતના બનાવો, અથવા તો 100 ગ્રામની માત્રા લેવા માગતા હોય તો એ રીતના તમે બનાવી શકો. આ રીતના એને બરોબર મિક્સ કરી દેવાનું. હળદર, જેઠી મધ, લવિંગ અને મરી આ કમ્પ્લીટલી આ રીતના મિક્સ થઈ જાય. ત્યાર પછી એને આપણે મધ નાખવાનું છે. પણ મિત્રો, મધ પણ એકદમ ઓરિજિનલ હોવું જોઈએ, તો જ આ સારી રીતે કામ કરી શકે. તો આ રીતે તમે એને મધ લઈ શકો અને એની અંદર નાખી અને બરાબર આ રીતે તમે મિક્સ કરી દેવાનું. જેથી કરીને આપણે જે કમ્પ્લીટ એકદમ હળદર, જેઠી મધ, લવિંગ, મરી એ બધું કમ્પ્લીટ મિક્સ થઈ જાય. ને સવારે, બપોરે અને સાંજે તમે 1-1 ચમચી લઈ શકો, અથવા તો અડધી ચમચી લઈ શકો. આ રીતે તમે કમ્પ્લીટ બધું સારી રીતે મિક્સ થઈ જાય એ રીતે તમારે આને મિક્સ કરવાનું છે. એક ચમચી લીધા પછી તમારે અડધો કલાક સુધી કોઈ પણ નાસ્તો પાણી કરવાનો નથી. અડધો કલાક થઈ જાય ત્યાર પછી તમે એને નાસ્તો અથવા તો પાણી પી શકો. બરાબર, આ રીતના તમારે પેસ્ટ બનાવવાની.
અને તમે સવાર, બપોર અને સાંજ એનો પ્રયોગ કરી શકો છો, જેથી કરીને ફેફસાની અંદર જો કફ હોય તો એ કમ્પ્લીટલી નીકળી જાય. સૂકું કફ હોય તો પણ નીકળી જાય. તમને 2 દિવસની અંદર રાહત થવા લાગશે અને કફ પણ એકદમ નીકળી જશે. તો આ પ્રયોગ કરજો, જેથી કરીને વધારે પ્રમાણમાં જે કફની જે તકલીફ હોય એ નીકળી જાય. તો આ વિડીયોની અંદર જે તમને માહિતી છે કેવી લાગી કોમેન્ટ જરૂરથી કરજો. અને નવા હોવ તો તમે ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને આયુર્વેદિક વનસ્પતિઓ છે, આયુર્વેદિક ઔષધિઓ છે, એના વિશે તમને સંપૂર્ણ માહિતી મળશે અને મળતી રહેશે. તો બને ત્યાં સુધી તમારો ખ્યાલ રાખજો, પરિવારનો ખ્યાલ રાખજો. તો મળીએ બીજા વિડીયોની અંદર. ત્યાં સુધી તમામ મિત્રોને જય શ્રી કૃષ્ણ.